મહત્વના સમાચારથી શરૂઆત. સુરતમાં ભાજપના કોર્પોરેટરના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. વેસાણ ગામમાં ફાયરિંગની ઘટના બની હતી, જે સંદર્ભે તેની ધરપકડ કરાઈ છે. ભાજપના કોર્પોરેટર અજીત પટેલના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. દિવ્યેશે કોન્ટ્રાક્ટરને ડરાવવા માટે ફાયરિંગ કર્યું હતું. કોર્પોરેટરના પુત્ર દિવ્યેશ ભેસાણિયાની ધરપકડ કરવામાં આવી છે. ઈશ્વર કૃપા રેસિડેન્સીની સાઇટ પર આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર મારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, ભાજપના કોર્પોરેટર છે જેના પુત્રની ધરપકડ કરવામાં આવી છે, જેણે કોન્ટ્રાક્ટરને ડરાવવા માટે હવામાં ફાયરિંગ કર્યું હતું. જી બિલકુલ ભાવિની, વાત કરીએ તો સુરતના ભેસાણ ગામમાં જે રહેતા અજીત પટેલનો પુત્ર છે દિવ્યેશ પટેલ, જે ભાજપના કોર્પોરેટર છે અજીત પટેલ, તેની દાદાગીરી સામે આવી છે. જે દિવ્યેશ પટેલ છે તેની સાઇડ ચાલી રહી હતી. આ સાઇડ પર જે મજૂરો છે તે મજૂર અન્ય સાઇડ પર ચાલ્યા જતા જે દિવ્યેશ છે તે રોષે ભરાયો હતો અને જે ફોર્ચ્યુનર કાર લઈને આ બીજી સાઇડ પર પહોંચ્યો હતો. ત્યારબાદ આ જે મજૂરો છે અને કોન્ટ્રાક્ટરો છે તેને ડરાવવા ધમકાવવાની કોશિશ કરી હતી. પણ મજૂરો છે તે એકના બે નહીં થયા હતા. ત્યારબાદ તેની પાસે જે લાઇસન્સવાળી બંદૂક હતી તે બંદૂકથી તેને ફાયરિંગ કર્યું હતું. હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરતા જે કહેવાય કે અફરાતફરી મચી ગઈ હતી. સમગ્ર મામલે જે કોન્ટ્રાક્ટર અને જે મજૂરો છે તે પાલ પોલીસ મથકનો સહારો લીધો હતો. પાલ પોલીસ મથક પહોંચ્યા બાદ પાલ પોલીસે તપાસ કરી હતી. તપાસના ધમધમાટ શરૂ કર્યા બાદ તેમને માલુમ પડ્યું હતું કે ખરેખર દિવ્યેશે ફાયરિંગ કર્યું છે. ફાયરિંગના આધારે જે પાલ પોલીસે જે દિવ્યેશ વિરુદ્ધ છે તે 360 મુજબ ગુનો દાખલ કરીને તેની અત્યારે જે અટકાયત કરી છે. અત્યારે દર્શાવવા જોઈ શકો છો પાલ પોલીસ સ્ટેશનમાં છે, અત્યારે કાર્યવાહી ચાલી રહી છે દિવ્યેશ વિરુદ્ધમાં. જે વાત કરીએ તો 360 મુજબ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બીજી બાજુ વાત કરીએ તો જે રીતના અજીત પટેલ છે તે ભેસાણમાં જ રહેતા હોય અને ભાજપના કોર્પોરેટર છે, તેમનું જે કહેવાય કે કાંઠા વિસ્તારમાં મોટી છબી ધરાવવામાં આવે છે, મોટું નામ છે કોળી સમાજમાં. દિવ્યેશ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે અને દિવ્યેશ દ્વારા ફાયરિંગ કરવાતા સૌ તમને વાત કરીએ તો મોટી વાત એ છે કે કોઈને જાનહાની નથી થઈ. જે દિવ્યેશના પિતા છે અજીત પટેલ ભાજપના કોર્પોરેટર, તેમને પૂછવામાં આવ્યું હતું કે દિવ્યેશને બંદૂકની શું જરૂર હતી, પરંતુ તેમની પાસેથી કોઈ સ્પષ્ટ જવાબ નહીં મળ્યો હતો. ત્યારબાદ તેમને પૂછવામાં આવ્યું હતું કે દિવ્યેશે ફાયરિંગ કેમ કર્યું હતું, તો પિતાનું રતન હતું અજીત પટેલનું કે દિવ્યેશ જે છે તે બંદૂક છે તેની કહેવાય કે સર્વિસ કરી રહ્યો હતો, તે દરમિયાન તેનાથી મિસફાયર થઈ ગયું. એટલે જે જવાબ છે તે કહેવાય કે કોન્ટ્રોવર્સી ઊભા કરી રહ્યા છે, કારણ કે દિવ્યેશ છે તે એની કોન્ટ્રાક્ટરની સાઇટ પરથી દાનપ્યાની સાઇટ પરથી તે અન્ય સાઇટ પર ગયો હતો અને ત્યારબાદ જે આ મજૂરો આવેલા છે તે મજૂરો પર ફાયરિંગ કર્યું હતું. તમામ મામલે અત્યારે છે તે કહેવાય કે જે એસટીએસસી સેલને જે તપાસ સોંપવામાં આવી છે અને એસટીએસસી સેલની જે ટીમ છે તે તપાસ કરી રહી છે કે દિવ્યેશે કઈ રીતના ફાયરિંગ કર્યું હતું. ચોક્કસપણે અત્યારે જે એફએસએલની મદદ લેવામાં આવી રહી છે અને બંદૂક પણ કબજે કરવામાં આવી છે, ત્યારે હવે જોવું રહ્યું કે ખરેખર આ તપાસમાં બહાર શું નીકળે છે. જી ભાવિની, આભાર સમગ્ર માહિતી માટે. મહત્વના સમાચારથી શરૂઆત. તો અમદાવાદમાં ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતના ભણગા વચ્ચે વરવી વાસ્તવિકતા સામે આવી છે. એમસીની સ્કૂલ પર અસામાજિક તત્વોનો કબજો જોવા મળ્યો છે. કાકરિયા સ્કૂલ નંબર 4માં વિદ્યાર્થીઓના બદલે અસામાજિક તત્વોનો કબજો જોવા મળ્યો છે. ગઈકાલે રાત્રે અસામાજિક તત્વોએ સ્કૂલમાં આગ લગાવી દીધી હતી. અસામાજિક તત્વોથી કંટાળી મુખ્ય શિક્ષકે પોલીસમાં પણ ફરિયાદ કરી છે. અસામાજિક તત્વોના લીધે અત્યારે જમીન પર બનેલી સ્કૂલ ખંડેર બની ગઈ છે. કરોડોની જમીન ઉપર આ સ્કૂલ બનાવવામાં આવી છે, જે ખંડેર હાલતમાં પડી છે, કારણ કે અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. અસામાજિક તત્વોના લીધે વિદ્યાર્થીઓના હકતા સ્કૂલ બંધ કરવાની ફરજ પડી છે. એમસી સ્કૂલ બોર્ડને આ નોબત આવી ગઈ છે કે સ્કૂલ બંધ કરવાનો વારો આવ્યો છે. વિશ્વ લેવલે પ્રખ્યાત છે તેવી વાત કરે છે, તેની સામે બીજી તરફ ગુજરાતની અને અમદાવાદની વરવી વાસ્તવિકતા છે આપને બતાવવાની કોશિશ કરીશ. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત કાંકરિયાની શાળા નંબર 4 જે છે તે સંપૂર્ણપણે ખંડેર હાલતમાં બની ગઈ છે. ગઈકાલે રાત્રે તો કોઈક અસામાજિક તત્વો દ્વારા સ્કૂલમાં આગ પણ લગાવવામાં આવી હતી. ખંડેર હાલતમાં સ્કૂલ બની ચૂકી છે, કારણ કે અહીંયા અસામાજિક તત્વોનો સતત ત્રાસ રહે છે ને, જેને લઈને કહી શકાય કે સ્કૂલમાં વિદ્યાર્થીઓ નથી આવતા. વિદ્યાર્થીઓ ના આવવાના લઈને સ્કૂલ બંધ કરી દેવામાં આવી છે. અત્યારે આપને એ દ્રશ્યો બતાવીશ. કરોડો રૂપિયાની જે જમીન કહી શકાય કાંકરિયામાં, તેના ઉપર બનેલી સ્કૂલ અત્યારે ખંડેર હાલતમાં છે. વહેલી સવારે જ્યારે સંદેશની ટીમ અહીંયા પહોંચી તો અહીંયા સ્કૂલની અંદર 4-5 કહી શકાય કે લોકો છે અમને અહીંયા નહાતા જોવા મળ્યા હતા. સ્કૂલની અંદર જ્યાં વિદ્યાર્થીઓનું એજ્યુકેશન થવું જોઈએ ત્યાં આગળ કહી શકાય કે
अन्य व्यक्तिओ जोवा मळेला छे। महत्वनुं छे के आखी स्कूल छे ते अत्यारे खंडेर हालतमां बनी गई छे। गईकाले रात्रे आप दृश्य जोई शको छो के कोईके आग पण स्कूलमां लगावी हती। करोड़ों रूपियानी जमीन पर उभी थयेली स्कूलमां मफत सरकारी शिक्षणना बदले कही शके के आखी स्कूल पड़ी पड़ी सड़ी रहेली छे। महत्वनुं छे के आ स्कूलनी अंदर जे रीते असामाजिक तत्वोनो त्रास छे जेने लईने मुख्य शिक्षक द्वारा पोलीसमां फरियाद पण करवामां आवी छे, परंतु पोलीस द्वारा कोई एक्शन छे ते લેવામાં આવી નથી રહ્યા। અત્યારે પણ આપ જોઈ શકો છો દ્રશ્યમાં અંદર પશુ અને પક્ષીઓનો પણ રખડતા જોવા મળી રહ્યા છે। એટલે ચોક્કસથી કહી શકાય કે એક તરફ રાજ્ય સરકાર જે છે તે ગુજરાતના શિક્ષણની અને ભણેગા ગુજરાત તો આગળ બઢેગા ગુજરાતની વાતો કરે છે, તેની સામે વળવી વાસ્તવિકતા ત્યાં નજરે પડી રહી છે। એક તરફ અત્યારે ખાનગી શિક્ષણ જે છે તે લાખો રૂપિયા ફીસ લઈ રહ્યું છે અને ખાનગી શિક્ષણ છે તેની સતત વૃદ્ધિ થઈ રહી છે, તેની સામે જરૂર છે સરકારી શિક્ષણની, પરંતુ સરકારી સ્કૂલોની કથળતી હાલત છે જેને લઈને લોકો મજબૂર થઈને ખાનગીકરણ તરફ જઈ રહ્યા છે, ખાનગી શિક્ષણમાં જઈ રહ્યા છે। આ દ્રશ્ય છે તે ફરીથી અમે એક વખત બતાવવાની કોશિશ કરીશું। અમદાવાદના કાંકરિયાની આ સ્કૂલ છે જ્યાં આગળ બહારના લોકો છે તે કંઈક ને કંઈક કરી રહ્યા છે, કપડાં ધોઈ રહ્યા છે, નાહી રહ્યા છે, અવર જવર કરી રહ્યા છે। અંદર લોકો છે તે પોતાના પશુઓ બાંધી રહ્યા છે। આના પરથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે એએમસી સ્કૂલ બોર્ડને પણ પોતાની જે સ્કૂલ છે, પોતાની પ્રોપર્ટી છે, તેમાં કોઈ રસ ના હોય અને અન્ય લોકોને આપી દીધી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે। અગાઉ મુખ્ય શિક્ષક દ્વારા 15 દિવસ પહેલાં પોલીસમાં ફરિયાદ પણ કરવામાં આવી હતી, જોકે પોલીસે હજુ સુધી કોઈ પગલાં નથી લીધા અને જેને લઈને ગઈકાલે રાત્રે સામાજિક તત્વો દ્વારા આગ પણ આ સ્કૂલમાં લગાવવામાં આવી હતી। ચોક્કસથી કહી શકાય કે એએમસી સ્કૂલ બોર્ડ દ્વારા સ્કૂલ પર ધ્યાન ના આપતા સ્કૂલ આખરે બંધ થઈ છે। સ્કૂલમાં અસામાજિક તત્વોનો અત્યારે અડ્ડો છે તે જોવા મળી રહ્યો છે। કેમેરામેન ચેતન સાથે જયંતિ ચૌધરી, સંદેશ ન્યૂઝ, અમદાવાદ। અન્ય સમાચારની વાત કરીએ તો સુરતમાં ભાજપના કોર્પોરેટરના પુત્રની ધરપકડ કરવામાં આવી છે। ભેસાણ ગામમાં ફાયરિંગની ઘટના બની હતી જેમાં ભાજપના કોર્પોરેટરના પુત્રની ધરપકડ કરવામાં આવી છે। દિવ્યેશે કોન્ટ્રાક્ટરને ડરાવવા માટે ફાયરિંગ કર્યું હતું। કોર્પોરેટરના પુત્ર દિવ્યેશ ભેસાણિયાની ધરપકડ કરવામાં આવી છે। વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે। મનીષ, કોર્પોરેટરના પુત્રની ધરપકડ કરવામાં આવી છે, શું વધુ અપડેટ? જી બિલકુલ, વાત કરીએ તો ભેસાણ વિસ્તારમાં જે અજીત પટેલ નામના જે કોર્પોરેટર છે, ભાજપના કોર્પોરેટર, તેમના પુત્ર છે દિવ્યેશ ભેસાણિયાની ગતરોજ છે તે બાંધકામ સાઇટ પર કોન્ટ્રાક્ટર સાથે બબાલ થઈ હતી, ત્યારે રોપ જવા માટે દિવ્યેશે સૌ પ્રથમ બંદૂક કાઢી હતી, ત્યારબાદ તેને એક રાઉન્ડ ફાયરિંગ કરી દીધું હતું। સમગ્ર ઘટનાને લઈને આસપાસ નાસ્તક મચી ગઈ હતી, ત્યારે જે મજૂરો છે તે એકઠા થઈ ગયા હતા અને પાલ પોલીસ મથકે પહોંચી ગયા હતા, જ્યાં પાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, ત્યારે પાલ પોલીસે ત્યાં એવિડન્સ બનતા જે કહેવાય કે દિવ્યેશ ભેસાણિયા છે તેમના વિરુદ્ધમાં 360 ગુનો દાખલ કર્યો હતો, ત્યારબાદ તેમની અટકાયત કરવામાં હતી। મહત્વની વાત છે કે જ્યારે જે અજીત પટેલને પૂછવામાં આવ્યું કે આ બંદૂકમાંથી ફાયરિંગ કેમ કરવામાં આવ્યું, ત્યારે અજીત પટેલે તેમાંથી ફાયરિંગ મિસ ફાયર કરવાનું રટન હતું। હાલ તો પાલ પોલીસે આ દિવ્યેશ ભેસાણિયાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી કે ખરેખર ત્યારે ફાયરિંગ કરવાનું કારણ શું હતું। આભાર સમગ્ર માહિતી માટે। તો સુરતમાં ઓનલાઈન વેબસાઇટના નામે ઠગાઈ આચરવામાં આવી છે। વેબસાઇટ પર લાઈક કરવાનું કામ આપી ઠગાઈ કરાઈ છે। મહિલા સાથે ઠગબાજોએ 5,95,000ની ઠગાઈ કરી છે। સુરત સાયબર ક્રાઇમે 2 આરોપીને રાજસ્થાનથી ઝડપી પાડ્યા। બંને આરોપીના ખાતામાંથી પોલીસે 1,26,000 સીઝ કર્યા છે। તો ઘરે બેઠા બેઠા તેઓ કમાણી કરી શકશે। એક રજિસ્ટ્રેશન પેટે થોડીક નાની એમાઉન્ટ આપવી પડશે, જેના ભાગરૂપે તમને અલગ અલગ ટાસ્ક આપવામાં આવશે। ટાસ્ક ક્લિયર કરવાથી તેઓને પ્રોફિટ થશે તેવી લાલચ આપીને શરૂઆતમાં ફરિયાદીને વિશ્વાસ કેળવવા માટે 1,039 રૂપિયા કમિશન પેટે પરત પણ આપવામાં આવેલા હતા, જેથી ફરિયાદીને આ પ્રકારના ટાસ્કમાં વિશ્વાસ આવતા અલગ અલગ ટુકડામાં સુરતના ફરિયાદીએ કુલ 5,95,976 રૂપિયા એમાં અલગ અલગ ખાતામાં નાખેલા, જેમાં ત્યારબાદ તેઓને પરત ન મળતા તેઓએ સુરત સિટી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા